બોક્સને ખોલી રાખ્યું છે બરાબર। હવે આની અંદર થર્મોકોલથી બીજું કશું હોતું નથી। હવે તમે પ્રોડક્ટ જો આ ફન ટચ સીપીયુનું ફેન છે બરાબર, CPU 0001 બરાબર, CPF 0001 બરાબર, ફન ટચનું ફેન છે, CPU CPF 001 આ પ્રોડક્ટનો કોડ છે। 750નું સોકેટ છે, 75નું સોકેટ છે, 775નું આ સોકેટ છે। સુપર કુલિંગ, ઇઝી ટુ ઇન્સ્ટોલ, વાઇબ્રેશન છે એટલે વાઇબ્રેશન થતું નથી, સુપર સાયલન્ટ છે બરાબર। આ એની માહિતી છે બરાબર, ફન ટચનું છે, મેડ ઇન ચાઇના છે બરાબર, ફ્લિપકાર્ટથી બાય કરેલું છે બરાબર। અંદર તમને મળશે આ ફેન છે બરાબર, ચોંટાડવા માટે હીટસિંક છે અને બિલ છે। બિલ આ તમને પડશે 300 રૂપિયામાં આ ફેન પડશે બરાબર, 300 રૂપિયામાં ફેન પડશે બરાબર, અને બારકોડ છે। તો મિત્રો આપણે હવે આને લગાવીશું, એ પણ હું તમને બતાવી દઉં કેવી રીતે લગાવવાનું છે। તો મિત્રો આપણે આ મારું સીપીયુ છે બરાબર, આ ફેન આપણે બદલવાનો છે બરાબર, અને કેવી રીતે બદલ્યું એ પણ તમે જોઈ લો। આ 4 સ્ક્રૂ આપ્યા છે અને ખોલી નાખવાના છે। તો મિત્રો આવી રીતે આ પંખાને આપણે કાઢી નાખ્યો છે, તમે જોઈ શકો છો આ હીટસિંક છે। આ ફેન બગડી ગયો છે, આખો ઢીલો થઈ ગયો, આગળ બંધ થઈ જાય છે, તો આને આપણે ચેન્જ કરી નાખીશું મિત્રો। આ છે થર્મલ કમ્પાઉન્ડર બરાબર, એને આપણે થોડુંક અહીંયા લગાવીશું। તો મિત્રો આપણે આ પંખો છે બરાબર, અહીં આને સોકેટ આવે છે પણ સોકેટની કંઈ જરૂર પડતી નથી। આ જે સીપીયુ છે બરાબર, જે મધરબોર્ડ છે કોકમાં કોકને એડ કરવું હોય તો કરી શકો છો, બાકી કંઈ જરૂર પડતી નથી। આની અંદર સોકેટ નાનું છે બરાબર, પિન છે ને થોડીક નાની છે એટલે આવી શકે એમ નથી, તો હું આને ડાયરેક્ટ લગાવું છું બરાબર। તો મિત્રો આવી રીતે આપણે તમારે ફેન આપણે લગાવી દઈશું। આવી રીતે આપણે પંખાને ફિટ કરી દેવાનો છે બરાબર। આ થઈ ગયો, એ રીતે આને પણ જ્યાં સુધી સ્ક્રૂ ફિટ ના થાય ત્યાં સુધી ફિટ કરવાનું। ચલો આ બે થઈ ગયા,
એવી રીતે આ પણ થઈ ગયો. આ પણ થઈ ગયો. હવે મિત્રો આનો સોકેટ આપણે આ જે સોકેટ છે બરાબર એને ક્યાં લગાવવાનું છે? એ અહીંયા લગાવવાનું છે. આજે ઓકે, આ આપણો ફેન રેડી. હવે આપણે એને ચેક કરીશું. તો મિત્રો આપણે આને ચાલુ કરીશું બરાબર. લગાવી દીધું છે બરાબર, પાવર પણ આપી દીધો છે. હવે જોઈએ ચાલુ છે. મિત્રો આપણો ફેન ચાલુ થઈ ગયો છે બરાબર. તો આ રીતે તમારે ઘરે કમ્પ્યુટર કે કંઈ પણ વસ્તુ બગડી હોય તો જાતે તમે લગાવીને એનો પ્રોબ્લેમ સોલ્વ કરી શકો બરાબર. તો આઈ હોપ કે મિત્રો તમે આ જે કમ્પ્યુટર છે પીસી છે બરાબર, તો તમને આજે થોડું ઘણું નોલેજ તમને મળી ગયું છે કે રીતે ફિટિંગ કરવાનું છે પંખો બરાબર. આઈ હોપ કે તમે મારો વિડીયો આ પસંદ આવ્યો હોય બરાબર તો પ્લીઝ ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો બરાબર. અને ઘરે કોઈ બી પ્રોડક્ટ ટ્રાય કરો તો તેના એની પરફોર્મન્સ ચેક કરજો બરાબર. આ પંકજનો તમે પંખો જોવો છો એકદમ સ્મૂથ ચાલે છે ને બરાબર. આ પ્રોડક્ટ લેવા જેવું છે બરાબર.